જામકંડોરણામાં સાત પગલા ખેડૂત કલ્યાણ અંતર્ગત વિવિધ યોજનાઓના લોકાર્પણના કાર્યક્રમ યોજાયા. ગુજરાત સરકાર દ્વારા સાત પગલા ખેડૂત કલ્યાણના અંતર્ગત ફળ ફૂલ શાકભાજીના વેચાણ, કોરોના વિનામૂલ્યે 37 સીમાંત ખેડૂતો અને ખેત મજૂરોને સ્માર્ટ હેન્ડ ટૂલ્સ કીટ અને કાંટારી તારની વાડી માટેની યોજનાનો શુભારંભ કાર્યક્રમ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીની વિડીયો કોન્ફરન્સ દ્વારા ઉપસ્થિતિમાં તેમજ ગુજરાતમાં મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડના અધ્યક્ષ ધનસુખભાઈ ભંડેરીની ઉપસ્થિતિમાં જામકંડળના જેતપુર ધોરાજી તથા લુધિકા ચાર રસ્તા તાલુકાના લાભાર્થીઓ માટેનો કાર્યક્રમ જામકંડોના સરદાર પટેલ સાંસ્કૃતિક ભવન ખાતે યોજાયો હતો. આ તકે ગુજરાત મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડના અધ્યક્ષ ધનસુખભાઈ ભંડેરી તેમજ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે જામકંડોના જેતપુર ધોરાજી લુધિકા તાલુકાના લાભાર્થીઓને આ યોજનાની કીટના મંજૂરીપત્રનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજકોટ જિલ્લા દૂધ સંઘના ચેરમેન ગોવિંદભાઈ રાણપરિયા, તાલુકા ભાજપ પ્રમુખ ચંદુભા ચૌહાણ, માર્કેટયાર્ડના ચેરમેન વિઠ્ઠલભાઈ બોદર, પ્રાંત અધિકારી મામલતદારશ્રી, તાલુકા વિકાસ અધિકારીશ્રી, જિલ્લા ખેતીવાડી અધિકારીશ્રી સહિતના અધિકારીઓ તથા આગેવાનો તેમજ લાભાર્થીઓએ હાજરી આપી હતી. મનસુખ બાલધા, જેડેશ ટીવી, જામકંડોના.